Good morning, dear students. Welcome to our video lecture session. In our previous lecture, we have seen how to create binary trees, right? So, am I एक example पर मैं आप लोग कराऊँ मटर? अजी एक बेस सेशन बचे हुए हैं ना सॉल्व आउट करें जो लोग को अजी परफॉर्म ना कर रहे हो ये लोग को प्लीज परफॉर्म करें ना जो. आज ना सेशन नहीं अंदर अपने लिंक लिस्ट बनवाना चाहिए, राइट? बे अलग अलग प्रकार ना लिंक लिस्ट है, सर्कुलर पन आउट साजी एक त्रिजु, तो पहला सिंगल लिंक लिस्ट, पच्ची एक डबल लिंक लिस्ट है, जना डबल लिंक लिस्ट तरीके पन और खोम आवाज़ है, तो आज ना सेशन नहीं अंदर ये बनने वस्तु जो इस वापरा, तो शुरुआती स्टार्ट करिए यानी स्लाइड थी. Linked list. अपने आ शुरुआत में जरा थोड़ू घणु इंट्रोडक्शन जोयुं, रॉ इंट्रोडक्शन टू डेटा स्ट्रक्चर एनी थियरी नी अंदर आपणे आ जोई गयेला छे, बराबर? थोड़ू थोड़ू ओवरव्यू आपो तो पण आजे आपणे थोड़ी एने डिटेल में भणवानुं छे. तो एनी फर्स्ट स्लाइड थी स्टार्ट करिए. आजे टोटल बे प्रकारना लिंक लिस्ट छे अत्यारे भणवाना छे. One is single linked list, another is double linked list. Single linked list ने singly linked list तरीके पर और खाम आवे छे, जहरे double linked list ने doubly linked list तरीके पर और खाम आवे छे. नाम थोड़ा कॉमेडी छे, doubly linked list. तो सौथी पहला स्टार्ट करें कि what is linked list. So the first question arises, what is it? Actually, it is. So when we want to work with an unknown number of data values, so kaisa? When we want to work with an unknown number of data values, we use a linked list data structure to organize that data. अपने लिंक लिस्ट नो उपयोग ये डेटा नी गोठवणी करवा माटे एनु संचालन करवा माटे उपयोग मा लेसु. तो कोई पण तमने एम पूछे के लिंक लिस्ट नु काम शू, डेटा स्ट्रक्चर मा लिंक लिस्ट नु काम शू, तो तमारे शू कहेवानु? डेटा ने ऑर्गेनाइज करवा. ऑर्गेनाइज करवु मीन्स संचालन करवु, डेटा ने व्यवस्थित अरेन्ज करी आपशे. सेकंड पॉइंट मा शू कहेशे? The linked list is a linear data structure. Oh, important वस्तु. याद रखो जो बताया. It is a linear type of data structure. अबर non-linear वाद हमने खबर है तो tree या ना graph आवे. तो linear data structure नहीं अंदर अपड़ा आ linked list नो समावेश था सब. तो फिर यदि the linked list is a linear data structure. That contains when you under so much. So, a sequence of elements. Elements ni sequence hai. Elements means number. Element means numbers. Numbers ni sequence hai. Such that each element links to its next element in the sequence. Ek element tyar pachhi na element sath hai. लिंक થયેલો હોય છે, જોડાયેલો હોય છે, એટલે ઈ એક એલિમેન્ટ ઉપરથી આપણે બીજા એલિમેન્ટ પર જઈ શકશું. લાસ્ટ માં શું કહેવાય? ઈચ એલિમેન્ટ ઇન અ લિંક લિસ્ટ ઇઝ કોલ્ડ નોડ. દરેક એલિમેન્ટ છે એ લિંક લિસ્ટ માં નોડ તરીકે ઓળખાશે. ખાસ યાદ રાખવાનું. બરાબર? तो आ स्लाइड नी अंदर सौथी इम्पोर्टेंट त्रण वस्तु कीधी. सौथी पहला तो एनी जरूर शू छे लिंक लिस्ट नी. तो लिंक लिस्ट नी जरूर शू छे? टू ऑर्गेनाइज़ द डेटा, एटलू याद राखो. सेकंड शू छे? ए शू होय छे लिंक लिस्ट नी अंदर? शू होय पहलू? सेना माटे? पहलो पॉइंट तो के डेटा ने ऑर्गेनाइज़ करवा. बीजू तो लिंक लिस्ट मां होय शू?
तो के सीक्वेंस ऑफ एलिमेंट्स के जेमा पहलो एलिमेंट बीजा एलिमेंट साथे संकळायेलो होय छे, लिंक थयेलो होय छे, जोडायेलो होय छे। अने थर्ड पॉइंट मां शुं कीधुं के एने आपणे के शुं शुं तो के दरेक एलिमेंट छे लिंक लिस्ट मां नोड तरीके ओळखाशे। बराबर, तो आटली वस्तु रिगार्डिंग टू अवर फर्स्ट स्लाइड। नाउ व्हाट इज सिंगल लिंक लिस्ट? सिंगल नाम राखेलू छे, सिंगल लिंक लिस्ट पूछाय तो पण आज वस्तु आवे। तो एमां शुं कहे छे? सिंपली अ लिस्ट इज सिक्वेंस ऑफ डेटा। आ सिंगल लिंक लिस्ट छे ई डेटा नी सिक्वेंस छे। एंड द लिंक लिस्ट इज अ सिक्वेंस ऑफ डेटा लिंक्ड विथ ईच अदर। अने लिंक लिस्ट छे ए एक बीजा डेटा नी सिक्वेंस। टूंकमां शुं कहेवा मांगे छे के एक बीजा डेटा एक बीजा साथे जोडायेला होय छे। दैट्स इट, आटलू याद राखो। बराबर, एक डेटा ऊपरथी बीजा, बीजा ऊपरथी त्रीजा, त्रीजा ऊपरथी चौथा ऊपर आपणे जई शकशुं। बराबर, द फॉर्मल डेफिनेशन ऑफ लिंक लिस्ट इज एज फॉलोस। लिंक लिस्ट नी पण केवू, सिंगल लिंक लिस्ट, सिंगल लिंक लिस्ट नी फॉर्मल डेफिनेशन नीचे आपेली छे। थर्ड पॉइंट एनी डेफिनेशन छे तो ये जोइए। सिंगल लिंक लिस्ट इज अ सीक्वेंस ऑफ एलिमेंट्स इन विच एवरी एलिमेंट हैज लिंक टू इट्स नेक्स्ट एलिमेंट इन द सीक्वेंस। सिंगल लिंक लिस्ट ई एक प्रकार ना एवा सिक्वेंशियल एलिमेंट्स है के जेमा दरेक एलिमेंट एना पछीना एलिमेंट साथे जोडायेलो होय छे। ओके, साउंड नॉर्मल और वी कैन से फॉर्मल डेफिनेशन ऑफ सिंगल लिंक लिस्ट। इन एनी सिंगल लिंक लिस्ट, कोई पण सिंगल लिंक लिस्ट मां द इंडिविजुअल एलिमेंट इज कॉल्ड एज नोड। व्यक्तिगत एलिमेंट ने एक नोड तरीके ओळखशुं सिंगल लिंक लिस्ट मां। ओके, तो आ स्लाइड नी अंदर इम्पोर्टेंट वस्तु दरेक पॉइंट वाइज हूँ तमने कही दू। तो सौथी पहला शुं कहेवा मांगे छे के लिस्ट, आ सिंगल लिंक लिस्ट जे छे ई शुं छे? सिक्वेंस ऑफ डेटा। तो पहला पॉइंट मां याद राखवानी वस्तु सिक्वेंस ऑफ डेटा। नंबर टू, एनी फॉर्मल डेफिनेशन छे एवुं कीधुं छे थर्ड पॉइंट मां। तो थर्ड पॉइंट मां इम्पोर्टेंट वस्तु छे सौथी वधारे सिंगल लिंक लिस्ट नी व्याख्या छे। शुं कहे छे? के सिंगल लिंक लिस्ट ए सिक्वेंस ऑफ एलिमेंट्स के जेमा एक एलिमेंट ई एना पछीना एलिमेंट साथे जोडायेलो होय छे। दरेक एलिमेंट ई एना पछीना एलिमेंट साथे जोडायेलो होय छे। હવે કેવી રીતે આવશે એ બધી વસ્તુ આપણે પ્રોગ્રામમાં જોશું, કેવી રીતે જોડાયેલો હોય એનો પોઇન્ટર્સ નો યુઝ આવશે થોડો, એ બધી વસ્તુ આપણે એના પ્રોગ્રામમાં જોશું। સિંગલ લિંક લિસ્ટ, ડબલ લિંક લિસ્ટ બંનેના પ્રોગ્રામ્સ આવશે। બરાબર, નાઉ નેક્સ્ટ, ઇન એની સિંગલ લિંક લિસ્ટ અને ચોથા પોઈન્ટની અંદર શું કહે છે કે દરેક ઇન્ડિવિડ્યુઅલ એલિમેન્ટને નોડ તરીકે ઓળખવામાં આવે છે। તો ઇમ્પોર્ટન્ટ વસ્તુ આ સ્લાઇડની અંદર જોવો તો ત્રણ છે। પહેલી વાત કરી, બીજામાં ડેફિનેશન છે, ત્રીજી આખી એની પોતાની ડેફિનેશન, અને ચોથું છે નોડ। Now here is the graphical representation of single linked list. ઘણા ની અંદર મેં અહીંયા સિંગલ લખેલું છે અને ઘણા માં સિંગલ લિંક લિસ્ટ લખેલું છે। જોજો, તો સિંગલ અને સિંગલી બંને કહેવાય છે, તો ગમે તે પૂછાય આપણે આ જ લખવાનું। બરાબર, તો આમાં તમે જોઈ શકો છો ખાસ કે ટોટલ આ ફિગર ની અંદર આપણી પાસે ચાર નોડ છે, ચાર નોડ। હવે હું તમને પહેલા નોડ થી સમજાવું છું કે જે આપણો સૌથી પહેલો નોડ છે ને એમાં જે બ્લુ કલર તમને દેખાય ને, બ્લુ કલર,
દસ લખેલો છે બ્લુ કલર, ઈ વેલ્યુ છે. આપણે જે એલિમેન્ટ ની વાત કરી ની એલિમેન્ટ છે. અને યલો કલર ની અંદર દેખાય ઈ છે એડ્રેસ. બરાબર. તો હવે અહીંયા પછી હજી એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ, ઘણી બધી વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે આ સ્લાઇડમાં, ભલે એક ફિગર હોય નાની એવી, પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ શું? નંબર વન કે એક નોડ છે, સિંગલી લિંક લિસ્ટ ની વાત કરું છું, ફરી વાર કહું, સિંગલી લિંક લિસ્ટમાં એક નોડ ના બે પાર્ટ પડે. તો તમે જોઈ શકો છો અહીંયા એક નોડ ના બે પાર્ટ છે, એક બ્લુ કલર વાળો પાર્ટ અને એક યલો કલર વાળો પાર્ટ. બ્લુ કલર, એવું જરૂરી નથી બ્લુ કલર, અહીંયા સમજાવું છું, એટલે તમે બ્લુ કલર કેવું કે નહીં યાદ રાખો, પણ જે દસ લખેલા છે એને આપણે વેલ્યુ કહેશું. એટલે પહેલા પાર્ટ ની અંદર વેલ્યુ આવે અને બીજા પાર્ટ ની અંદર એનું એડ્રેસ આવે. બરાબર. સૌથી પહેલો નોડ છે એને ફ્રન્ટ પણ, ફ્રન્ટ નોડ પણ કહેવાશે ઓર સ્ટાર્ટ નોડ પણ કહેવાશે. અને જે ઉપર લખેલા છે નોડ ના એડ્રેસીસ છે. તો જો તમે 25 વેલ્યુ જે છે, હું અત્યારે બીજા નોડ ની વાત કરું છું, તો જે 25 વેલ્યુ સ્ટોર કરેલી છે જેમાં, જે નોડમાં, ઈ નોડ નું એડ્રેસ શું છે? 1004. તો તમે હવે પાછા પહેલા નોડમાં આવો અને એના એડ્રેસ પાર્ટમાં જુઓ, એમાં શું છે? 1004. તો જોયું ઈ એને પોઈન્ટ કરે છે. તો ઈ બે નંબર એકબીજા સાથે અત્યારે લિંક થઈ ગયા છે, 10 અને 25. કેમ? તો કે 25 જ્યાં એડ્રેસ હતું એને પોઈન્ટ કરે છે આપણું 10 વાળો નોડ. બરાબર છે. એટલે ઈ બંને એકબીજા સાથે લિંક થઈ ગયા છે. હવે તમે જુઓ કે 18 નંબર જ્યાં છે, 18 વેલ્યુ જે છે એનું એડ્રેસ છે 1008. તો ઈ એના આગળના નોડમાં છે. જો 25 વાળા નોડમાં એડ્રેસ પાર્ટમાં જો 1008 છે. બરાબર. તો જ્યાં મેમરી ની અંદર 18 નંબર સ્ટોર થયેલો છે એનું એડ્રેસ છે 1008. તો આ 25 નોડ છે ઈ પોઈન્ટ ક્યાં કરશે? જ્યાં 1008 એડ્રેસ હશે ત્યાં. તો હવે 25 અને 18 પણ એકબીજા સાથે જોડાઈ ગયા. તો આવી રીતે લિંક આપવાની છે, ડબલી લિંક, અરે સિંગલી લિંક લિસ્ટ. અને ત્યાર પછી ચોથો નંબર જે છે એનું એડ્રેસ 1012. 55 વેલ્યુ અને એનું એડ્રેસ છે 1012. તો 18 નંબર ની જે વેલ્યુ છે એનું એડ્રેસ 1012 છે. અને હવે આ સ્લાઇડ ની સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ કહું છું તમને, ખાસ દરેક લિંક લિસ્ટમાં, દરેક સિંગલી લિંક લિસ્ટમાં, થોડું સુધાર્યું, દરેક સિંગલી લિંક લિસ્ટમાં છેલ્લા નોડ નો નેક્સ્ટ પાર્ટ, નેક્સ્ટ પાર્ટ એટલે કોને કહેવાય? આ પીળા કલર વાળો છે, એડ્રેસ સ્ટોર કરે છે. છેલ્લા નોડ નો નેક્સ્ટ પાર્ટ હંમેશા નલ હશે. નલ, નલ એટલે ખાલી. કારણ કે જો હવે ત્યાંથી આગળ કોઈ લિંક આપણે નથી ક્રિએટ કરવાની, તો લિંક ક્રિએટ ન થાય તો એની પાસે એડ્રેસ તો હોય જ નહીં. શું ત્યાં સ્ટોર કરી આપણે? કોઈ લિંક જ નથી આપવાની, કોઈની સાથે લિંક અટેચ નથી કરવાની, તો કોઈ એલિમેન્ટ નો એડ્રેસ ત્યાં આવશે નહીં. એટલે હંમેશા સિંગલી લિંક લિસ્ટમાં છેલ્લા નોડ નો નેક્સ્ટ પાર્ટ છે ઈ નલ હશે. નેક્સ્ટ પાર્ટ હું તમને કહું ને, એટલે એવું યાદ રાખવાનું કે આ એડ્રેસ પાર્ટ ની વાત થાય છે. બરાબર છે. નેક્સ્ટ પાર્ટ મીન્સ એડ્રેસ પાર્ટ, એટલું યાદ રાખો. અને ઇમ્પોર્ટન્ટ હજી એક વાત આ સ્લાઇડ માટેની, કે વી કેન મૂવ ફોરવર્ડ ડાયરેક્શન ઓનલી ઇન સિંગલ લિંક લિસ્ટ. સિંગલ લિંક લિસ્ટમાં આપણે ફક્ત અને ફક્ત આગળ જ વધી શકશું. એટલે હું શું કહેવા માંગુ છું હવે સમજો, હવે વેલ્યુને પકડજો. અત્યારે હું કહું છું કે પહેલો નોડ છે તો એની વેલ્યુ કેટલી છે? 10. અને હું એમ પૂછું કે પહેલા નોડ નું નેક્સ્ટ પાર્ટમાં કઈ વેલ્યુ છે? તો 1004.
બરાબર તો હવે તમે જો કે 10 વેલ્યુ માંથી હું 25 માં જઈ શકું છું એની લિંક છે જો ડાયરેક્શન બતાવે છે બટ રિવર્સ ડાયરેક્શન પોસિબલ નથી મારે 25 માંથી 10 ઉપર જવું હોય ને તો સિંગલ લિંક લિસ્ટ માં જઈ શકાશે નહીં આ વસ્તુ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને ખાસ યાદ રાખવાની છે બરાબર ચલો આપણે રિવર્સ ડાયરેક્શન ની વાત કરતા હતા આમાં તો શું હતું કે 10 પરથી 25 ઉપર જઈ શકાશે 25 પરથી 18 પર પણ જઈ શકાશે બટ 18 થી 25 ઉપર કે 25 થી 10 ઉપર પાછા આવી શકાશે નહીં સો રિવર્સ ડાયરેક્શન માં સિંગલ લિંક લિસ્ટ માં કોઈ પણ પ્રકારનો સપોર્ટ નથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ આજે આમાં બરાબર સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ રિવર્સ ડાયરેક્શન માં ના આવી શકાય 10 પરથી 25 પર જઈ શકાય 25 પરથી 10 પર ના આવી શકાય કારણ કે જો એવી કોઈ બેકવર્ડ વાળી લિંક નથી આમાં કોઈ અને લાસ્ટ સ્લાઇડ આ સ્લાઇડ માટેની એક લાસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત કરી દઉં તમને કે બે નોડ ની વચ્ચે ફક્ત એક જ લિંક એસ્ટાબ્લિશ કરી શકાય છે આમાં એક જ લિંક જો ફોરવર્ડ વાળી છે 10 પરથી 25 પર જવાય એવી એક એરો છે જો તમે જ્યારે ડબલ લિંક લિસ્ટમાં બે નોડ વચ્ચે બે લિંક એસ્ટાબ્લિશ થશે એમાં રિવર્સ પણ આવી શકાશે બરાબર તો એટલી વસ્તુ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે યાદ રાખજો નાઉ લાસ્ટ પહેલામાં શું લખેલી છે ફ્રન્ટ ઇઝ ઓલ્સો સેડ ટુ બી એઝ હેડ ઓર સ્ટાર્ટ ફર્સ્ટ એટલે કે આપણો જે પહેલો નોડ હોય ને ટૂંકમાં એટલું યાદ રાખો આપણો જે પહેલો નોડ હોય ને એને હેડ અથવા સ્ટાર્ટ નોડ તરીકે પણ આપણે ઓળખશું નાઉ ઇમ્પોર્ટન્ટ થિંગ રિલેટેડ ટુ સિંગલ લિંક લિસ્ટ સૌથી વધારે અગત્યની વાત કરવાની છે આમાં એવરી નોડ કન્ટેન્સ ટુ ફિલ્ડ્સ લગભગ અત્યારે બધી વાત મેં કરી દીધી પણ છતાંય પોઈન્ટ વાઇઝ થિયરીમાં તમે લખાણમાં લખી શકો એ બધી વસ્તુ આમાં છે સ્લાઇડમાં કે એવરી નોડ કન્ટેન્સ ટુ ફિલ્ડ્સ ડેટા ફિલ્ડ એન્ડ ધ નેક્સ્ટ ફિલ્ડ સિંગલ લિંક લિસ્ટ ની વાત કરું છું કે જેમાં દરેક નોડમાં બે ફિલ્ડ હોય છે એક ડેટા ફિલ્ડ હોય છે અને એક નેક્સ્ટ ફિલ્ડ હોય છે ધ ડેટા ફિલ્ડ ઇઝ યુઝ ટુ સ્ટોર એક્ચ્યુઅલ વેલ્યુ જે 10 આપણે આગળ વાત કરી જો આ સાઈડ ની અંદર 10 જે છે એની વાત થાય છે ત્યારે એને ડેટા ફિલ્ડ કહેવાય ધ ડેટા ફિલ્ડ ઇઝ યુઝ્ડ ટુ સ્ટોર એક્ચ્યુઅલ વેલ્યુ ઓફ ધ નોડ નોડ ની એક્ચ્યુઅલ વેલ્યુ ડેટા ફિલ્ડ ની અંદર સ્ટોર થશે એન્ડ નેક્સ્ટ ફિલ્ડ ઇઝ યુઝ્ડ ટુ સ્ટોર ધ એડ્રેસ ઓફ ધ નેક્સ્ટ નોડ ઇન ધ સિક્વન્સ અને નેક્સ્ટ ફિલ્ડ એટલે આમાં શેની વાત થાય છે 1004 વાળી જે જગ્યા છે એની વાત છે યલો શેડેડ છે એની કે 1004 જે છે એ જ્યાં સ્ટોર થયેલા છે એને આપણે શું કહેશું નેક્સ્ટ પાર્ટ અને નેક્સ્ટ પાર્ટ ની અંદર શું હોય સિક્વન્સમાં આવતા પછીના નંબરનું એડ્રેસ ફરીથી વાંચો સેકન્ડ પોઈન્ટમાં Next field is used to store the address of next node in the sequence. However, now number 3. In singly linked list, we can move forward only. We cannot go in the reverse direction. Singly linked list માં માત્ર અને માત્ર આગળ જ વધી શકાશે પાછા આવી શકાશે નહીં એવી કોઈ વ્યવસ્થા નથી singly linked list માં Last point. It occupies less space because in this linked list, the node has only two parts. Singly linked list છે
डबली लिंक लिस्ट नी सरखामणीए ओछी जग्या रोकशे केम तो के सिंगल लिंक लिस्ट नी अंदर नोड मा खाली बे ज भाग होय छे डबली लिंक लिस्ट हमणा जोईए एटले खबर पड़शे के एमां त्रण भाग आवे तो त्रण भाग होय तो एने स्टोर थवा माटे जाजी जग्या जोईए अहींया नोड ना बे भाग छे तो एने स्टोर थवा माटे ओछी जग्या जोशे एटले अहींया शुं लिखू लेस स्पेस ऑक्युपाइज एटले वापर ओछी जग्या वापरशे कारण के आ टाइप ना लिंक लिस्ट मां नोड ना खाली बे भाग ज छे बराबर नाउ नेक्स्ट व्हाट इज डबल लिंक लिस्ट डबली लिंक लिस्ट और डबल लिंक लिस्ट ની વાત કરીએ હવે સિંગલી આવડે ને એટલે ઓલમોસ્ટ આવડે એક એક બે વસ્તુ આ ચેન્જ છે In a single linked list, every node has a link to its next node in the sequence. Single linked list માં દરેક નોડ માં એક લિંક હતી કે જે એના પછીના નોડ ને પોઇન્ટ કરતી હતી. So we can traverse from one node to another node only in one direction and we cannot traverse back. તો આપણે ખાલી એક નોડ પરથી બીજા નોડ પર જઈ શકતા હતા પણ પાછા આવી શકતા નહોતા વી કેન સોલ્વ ધીસ કાઇન્ડ ઓફ પ્રોબ્લેમ બાય યુઝિંગ અ ડબલ લિંક લિસ્ટ હવે આ પ્રકારનો જે પ્રોબ્લેમ છે પાછા નહીં આવી શકવાનો એ પ્રોબ્લેમ છે એ ડબલ લિંક લિસ્ટ દ્વારા સોલ્વ કરી દેવામાં આવ્યો છે શું કહે છે એમાં A double linked list can be defined as follows. Double linked list niche pramane define karavama aayu chu. Double linked list is a sequence of elements. Ama pan element ni sequence avse ch. In which jema every element has links to its previous element. Darek node ma any આગળના નોડ ની એન્ડ નેક્સ્ટ એલિમેન્ટ ઇન ધ સિક્વન્સ અને પછીના નોડ ની લિંક ક્રિએટ થશે કેવી રીતે ફિગર બહુ વ્યવસ્થિત ડ્રો કરીને સમજાવ્યું છે મેં તો એ સમજીએ નોડ ઓફ અ ડબલ લિંક લિસ્ટ ડબલ લિંક લિસ્ટ નો નોડ જોવો તમે શું છે જો નોડ ના પેલા તો ત્રણ પ્રકાર છે તો આવી નાની નાની વસ્તુ છે ને તમે ડિફરન્શિયેટ કરી શકો સિંગલ લિંક લિસ્ટ ડબલ લિંક લિસ્ટ માં કે સિંગલ લિંક લિસ્ટ ની અંદર નોડ ના બે જ પાર્ટ હોય આમાં ત્રણ પાર્ટ હોય જો આમાં પાછા આવી શકાય ઓલામાં ન આવી શકાય ડબલ લિંક લિસ્ટ માં બે નોડ વચ્ચે બે લિંક આવશે જ્યારે સિંગલ લિંક લિસ્ટ માં એક જ લિંક આવશે ડબલ લિંક લિસ્ટ જાજી જગ્યા રોકશે સિંગલ લિંક લિસ્ટ ઓછી જગ્યા રોકશે કેમ તો કે આમાં નોડ ના ત્રણ પાર્ટ છે તો ત્રણ મેમરી સ્ટોર થશે ઓલા બે છે તો બે મેમરી સ્ટોર થાય એટલે ઓછી જગ્યા રોકે બરાબર હવે આમાં ખાસ યાદ રાખો ડેટા બ્લુ કલર જે છે એટલે એમાં ઓલા જે 10 આપણે સ્ટોર કર્યા થઈ પછી લિંક 2 જે છે ને એ સેમ સિંગલ લિંક લિસ્ટ જેવું જ છે પછીના નોડ ની લિંક ક્રિએટ કરશે એનું એડ્રેસ હશે પણ આમાં લિંક 1 નવું આવ્યું જો કે એ પાછળના નોડ ની બરાબર તેની પહેલાનો જે નોડ છે એની લિંક ક્રિએટ કરશે એને ઈ પોઈન્ટ આઉટ કરશે બરાબર તો બે બે લિંક આવશે દરેક નોડ માં તો પહેલી લિંક ને શું કહેશું આપણે પોઈન્ટ્સ ટુ પ્રીવિયસ નોડ અને બીજી લિંક ને કહેશું પોઈન્ટ્સ ટુ નેક્સ્ટ નોડ તો આમાં ત્રણ વસ્તુ આવી પહેલા પાર્ટ ને પ્રીવિયસ કહેશું વચ્ચેના ને ડેટા અને ત્રીજો નંબર જે છે એને કહેશું નેક્સ્ટ ચલો બીજી એક ફિગર સરસ કે જેનાથી તમને વધારે આઈડિયા આવે ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન ઓફ ડબલ લિંક લિસ્ટ ડબલ લિંક લિસ્ટ માટેનું ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન એમાં સૌથી પહેલા ફ્રન્ટ પહેલો નોડ છે ને ફ્રન્ટ કહેશું હવે આગળ જે એન લખેલો છે ને એ જુઓ તમે ખાસ અને છેલ્લા નોડમાં નેક્સ્ટ પાર્ટમાં એન લખેલો છે તો એ બે નલ છે શું કામ
તો કે છેલ્લો નોડ એટલે 55 ની વાત કરું છું, 55 વાળો નોડ છે આ ફિગર ની અંદર, એમાં હવે પછી કોઈ લિંક આપવાની નથી. તો એનો નેક્સ્ટ પાર્ટ કેવો રાખવો પડશે? નલ. અને જે પહેલો નોડ છે 10 વાળા નોડ ની વાત કરું છું, એમાં હવે કોઈ પ્રીવિયસ પાર્ટ ને લિંક નથી આપવાની, તો એનો પ્રીવિયસ પાર્ટ નલ રાખવામાં આવશે. બરાબર. બાકી બધા એકબીજાના એડ્રેસ હશે. જો આ 29 નો, હવે બહુ વર્ડ્સ ઉપર ખાસ ફોકસ કરજો, આ 29 ડેટા છે એના પ્રીવિયસ પાર્ટમાં કોનું એડ્રેસ હશે ખબર છે? 10 નું એડ્રેસ. અને 29 ના નેક્સ્ટ પાર્ટમાં 35 નું એડ્રેસ હશે. સમજણ પડે? પ્રીવિયસ એટલે આગળનો યલો પાર્ટ છે, અને નેક્સ્ટ એટલે પછીનો યલો પાર્ટ છે. તો 29 માં પ્રીવિયસ પાર્ટમાં 10 નું મેમરી એડ્રેસ હશે, અને 29 ના નેક્સ્ટ પાર્ટમાં 35 નું મેમરી એડ્રેસ હશે. તો બે જગ્યા ફૂલ થઈ ગઈ. જો આગળ ને પાછળ પ્રીવિયસ અને નેક્સ્ટ બંને, તો બંનેમાં કંઈક ની કંઈક વેલ્યુ આવી. તો એવી રીતે હવે અહીંયા 10 ની વાત કરો, જે પહેલો નોડ છે, તો એનો પ્રીવિયસ પાર્ટ છે એમાં તો કોઈનું એડ્રેસ નહીં આવે, કારણ કે આગળ કોઈ લિંક જ નથી, હવે આગળ કોઈ નોડ જ નથી. તો એને આપણે રાખવાનો છે નલ. અને એવી જ રીતે છેલ્લા નોડ નો પણ નેક્સ્ટ પાર્ટ રહેશે નલ, કારણ કે હવે પછીનો કોઈ નોડ નથી, તો ત્યાં પણ કોઈ મેમરી એડ્રેસ નહીં આવે. તો આ પણ એક ડિફરન્સ છે બિટવીન સિંગલી લિંક લિસ્ટ એન્ડ ડબલી લિંક લિસ્ટ, કે સિંગલી લિંક લિસ્ટમાં છેલ્લા નોડ નો નેક્સ્ટ પાર્ટ જ નલ હોય છે, જ્યારે ડબલી લિંક લિસ્ટમાં પહેલા નોડ નો પ્રીવિયસ પાર્ટ અને છેલ્લા નોડ નો નેક્સ્ટ પાર્ટ છે એ નલ હોય છે. અહીંયા બે જગ્યાએ નલ વેલ્યુ આવશે, સિંગલીમાં એક જ જગ્યાએ આવતું. બરાબર છે એકદમ. બસ આટલી વસ્તુ જો તમને મગજમાં ઉતરી જાય તો આનો પ્રોગ્રામ છે બહુ ઇઝીલી આવડશે. થોડો લેન્ધી પ્રોગ્રામ છે, પણ એ આપણે જોશું. અને છેલ્લે શું કે છે, ફ્રન્ટ ઇઝ ઓલસો સેડ ટુ બી એઝ હેડ ઓર સ્ટાર્ટ, જે સૌથી પહેલો નોડ છે ને હેડ અથવા તો સ્ટાર્ટ તરીકે ઓળખશું. હવે એના ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કયા છે રિમેમ્બર રાખવા માટે? તમારે જો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઓફ ડબલી લિંક લિસ્ટ, ઇન ડબલી લિંક લિસ્ટ ધ ફર્સ્ટ નોડ મસ્ટ બી ઓલવેઝ પોઇન્ટેડ બાય હેડ, પહેલો નોડ છે હેડ દ્વારા પોઈન્ટ કરવામાં આવે છે. ઓલવેઝ ધ પ્રીવિયસ ફિલ્ડ ઓફ ધ ફર્સ્ટ નોડ મસ્ટ બી નલ, પહેલા નોડ નો પ્રીવિયસ પાર્ટ નલ રાખવામાં આવે છે. ઓલવેઝ ધ નેક્સ્ટ ફિલ્ડ ઓફ ધ લાસ્ટ નોડ મસ્ટ બી નલ, છેલ્લા નોડ નો નેક્સ્ટ પાર્ટ પણ નલ રાખવામાં આવે છે. ચોથો પોઈન્ટ, we can move forward and backward in doubly linked list. આપણે ડબલ લિંક લિસ્ટમાં આગળ અને પાછળ બંને બાજુ જઈ શકશું, કારણ કે બે લિંક છે, તમને હમણાં જ બતાવી ફિગર. અને it occupies more space because in this linked list node has three parts. આ ટાઈપનો જે ડબલ લિંક લિસ્ટનો નોડ છે એ વધારે જગ્યા રોકશે, કારણ કે આમાં નોડના ત્રણ પાર્ટ છે, એટલે ત્રણ મેમરી એડ્રેસ, ત્રણ વસ્તુ સ્ટોર થશે. બરાબર. તો ઓલામાં બે જ વસ્તુ સ્ટોર થતી હતી, એક ડેટા વેલ્યુ અને એનો નેક્સ્ટ પાર્ટ, જ્યારે આમાં ત્રણ વસ્તુ હશે. કઈ કઈ? પ્રીવિયસ, ડેટા વેલ્યુ અને નેક્સ્ટ. બરાબર. તો ડેફિનેટલી ત્રણ વસ્તુ સ્ટોર કરવાની આવે તો જાજી જગ્યા જોશે. તો આટલી વસ્તુ રિગાર્ડિંગ ટુ ડબલ લિંક લિસ્ટ યાદ રાખવાનું છે. કમ્પ્લીટ. આટલી વસ્તુ રિલેટેડ ટુ સિંગલી એન્ડ ડબલ લિંક લિસ્ટ આપણને આવડી જવી જોઈએ, કડકડાટ આવડવી જોઈએ. બધી વસ્તુ તમારે તમારી ફેર બુકમાં નોટ ડાઉન કરી દેવાની છે. ઓકે. અને હવે એક બે લેક્ચર પછી કેવી રીતે આપણે જ્યારે ઓલું ટ્રી ટ્રાવર્સલ ટેકનિકમાં એક એક્ઝામ્પલ તમને જાતે ગણવા માટે આપેલું છે અને આગળના વિડીયો સેશનમાં, બરાબર, તો એને પણ આપણે જોઈ લઈશું. પણ એ હવે હજી એક બે સેશન જવા દો, પછી જોશું. એડજસ્ટ થશે તો હું નેક્સ્ટ સેશનમાં લઈ લઈશ, નહીતર પછી એક બે સેશન
પછી લેશું આપણે. બરાબર, ત્યાં સુધી ખુલ્લું રાખ્યા.